હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ અમેઝિંગ ફૂડમાં હું તમારું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે કોકોનટ ચટણી. જી હા ફ્રેન્ડ્સ, જે ઢોસા સાથે સર્વ કરવામાં આવે છે તે નારિયેળની ચટણી. ફ્રેન્ડ્સ, આ બનાવવામાં એકદમ ઇઝી છે, ટેસ્ટી છે. તો ચાલો તેને બનાવવાની રીત જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા એક મિક્સર જારમાં મેં 1 વાટકી જેટલું ઝીણું ખમણ એડ કર્યું છે. હવે તેમાં આપણે 2 ચમચી જેટલું દહીં એડ કરીશું. ફ્રેન્ડ્સ, દહીં ખાટું હોય અથવા તો મોડું હોય, બંને તમે લઈ શકો છો. અને અહીંયા મેં 1 લીલું મરચું ઝીણું સમારી લીધું છે અને 1 કટકી આદું છે તે એડ કર્યું છે. ત્યારબાદ તેમાં 1 ચમચા જેટલી કોથમરી ઝીણી સમારીને એડ કરી છે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આને હું મિક્સર જારમાં પીસી લઈશ. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં ચટણીને સરસ પીસી લીધી છે. હવે તૈયારી કરી લઈશું આપણે તેના વઘારની. તો ફ્રેન્ડ્સ, ગેસ પર 1 વાટકીમાં મેં 1 ચમચા જેટલું તેલ એડ કરી, તેમાં 1 ચમચી જેટલું રાઈ જીરું એડ કરી અને સરસ આ રીતે તતળી ગયું છે જીરું અને રાઈ. હવે તેમાં આપણે ચપટી હિંગ એડ કરીશું. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, આ વઘારને આપણે ચટણી પર આ રીતે રેડી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે કોકોનટ ચટણી. ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર મેં ઢોસાનું ખીરું બનાવવાની રીત, સાંભર બનાવવાની રીત અને ઢોસાનો મસાલો બનાવવાની રીત મૂકેલી છે. તો પ્લીઝ તે પણ જોઈ લેજો. અને ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાર સુધી રજા આપશો. આવજો. થેન્ક્સ ફોર વોચિંગ.